હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ લાડવાની રેસીપી. આ લાડવા તમે શિયાળા સિવાય ગમે ત્યારે પણ ખાઈ શકો છો. આ લાડવા તમને બીપી કંટ્રોલ કરવામાં મદદ કરશે. જો તમને સાથે કોલેસ્ટ્રોલ હોય તો તે પણ ઇમ્પ્રૂવ કરશે અને આમાં પ્રોટીન પણ ભરપૂર માત્રામાં હોય છે અને સાથે ઓમેગા 3 ફેટી એસિડ હોય છે જે તમારું હેર ગ્રોથમાં પણ ખૂબ જ મદદ કરે છે અને આમાં લિગ્નેન હોય છે જે કેન્સરના રિસ્કને રિડ્યુસ કરે છે. તો ચાલો આટલા બધા બેનિફિટવાળા લાડુ ફટાફટ બનાવવાનું ચાલુ કરી દઈએ. તો આ એકદમ હેલ્ધી લાડવા બનાવવા માટે આપણે અહીંયા 500 ગ્રામ જેટલી અળસી લઈશું. આજે આપણે અળસીના જ લાડવા બનાવીશું અને આપણે એને ધીમા ગેસ ઉપર શેકી લેવાના છે. આ લાડવાની ખાસિયત એ છે કે આ લાડવામાં ઘીનો ઉપયોગ નથી થતો કે માખણ, તેલ કે કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી થતો. બસ અળસી અને ગોળનો જ ઉપયોગ થાય છે. તો આ લાડવા હેલ્ધી પણ બની જશે. તો આ વિડીયો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં, જેથી તમે આસાનીથી એકદમ સરસ ટેસ્ટી લાડવા ઘરે બનાવી શકો. આવી રીતે અળસી ફૂટવા માંડે ત્યાં સુધી આપણે એને ધીમા ગેસ ઉપર શેકતું રહેવાનું છે. તમે જો સતત હલાવતા હોય તો મીડિયમ ગેસ ઉપર પણ શેકતા રહેશો. થોડીક વાર લાગશે અળસીને શેકાતા, પણ એને આરામથી આપણે એને શેકી લેવાની. પછી શેકાઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો અને એને ઠંડુ થવા દેવાનું. તમે જોઈ શકો છો અળસી આપણી સરસ ઠંડી થઈ ગઈ છે. અળસીને પહેલાં સરસ શેકી લેજો તો જ લાડવા સરસ બનશે. આવી રીતે તમે હાથમાં અડો અને જો નખેથી એ તૂટવા માંડે એટલી અળસી આપણે એને શેકી લેવાની છે કે પછી એને ફૂટવા માંડે ત્યાં સુધી એને શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો સરસ અળસી આપણી શેકાઈ ગઈ છે. હવે આને આપણે મિક્સરમાં પીસી લેવાની છે. તો આપણો એને અધકચરો પાવડર કરવાનો છે. અહીંયા આપણે એકદમ બારીક પાવડર નહીં થાય, એનો અધકચરો જ પાવડર થશે. તો આપણે અહીંયા અધકચરો જ પાવડર કરશું. ઇવન તમે આખું પણ રાખી શકો છો, પણ એ ખાવામાં મજા નહીં આવે. તો પહેલાં પાવડર કરી લેવો અને પાવડર થઈ ગયા પછી એક કડાઈમાં આપણે ગોળ ઉમેરી દેવાનો. જેટલા તમને અળસી લીધી હોય એટલું જ તમારે અહીંયા ગોળ ઉમેરવાનો. તો મેં અહીંયા 500 ગ્રામ જેટલો ગોળ લીધો છે. તો તમારે આટલું બધું ગળ્યું ના ખાવાનું હોય તો પછી તમારે અહીંયા 450 ગ્રામ જેટલો ગોળ લેશો તો પણ ચાલશે. હવે ગોળને એકદમ ધીમા ગેસ ઉપર ગરમ કરવાનો. મારી પાસે તો ઢીલો જ ગોળ હતો એટલે બહુ વાર નહીં લાગે. ઇવન હું આમને આમ જ ગોળ એને અળસી સાથે મિક્સ કરી દઈશ તો પણ ચાલશે. પણ બધાય પાસે આવી રીતે ઢીલો ગોળ નથી હોતો એટલે મેં અત્યારે એને ગરમ કરીને તમને દેખાડ્યો છે કે તમારી પાસે ગમે તેવો ગોળ હોય એને કટકા કરીને આવી રીતે પાણી વગર જ એને ગરમ કરી લેજો અને ગેસ ધીમો રાખજો. આવી રીતે એકદમ સરસ ગોળ ઉગળી જાય આપણે ત્યાં સુધી ગોળને ઓગાળી લેવાનો છે. જોઈ શકો છો સરસ ગોળ ઉગળી ગયો છે, એક પણ કણી રહી નથી. આમાં આપણે કોઈ ચાસણી કે કંઈ વસ્તુ કરવાની નથી, બસ ગોળને ખાલી ઓગાળવાનો જ છે. પાણી પણ ઉમેરવાની જરૂર નથી. હવે ઓગળી જાય એટલે એમાં આપણે અળસીનો પાવડર ઉમેરી દેવાનો. અળસીનો પાવડર એકસાથે વધારે નહીં ઉમેરતા ને તમને હલાવવામાં મજા નહીં આવે, એટલે થોડો થોડો ઉમેરતા જજો અને મિક્સ કરતા જજો. અને આ કામ થોડું જલ્દી કરજો. અળસી તરત જ સુકાઈ જાય છે અને આપણે એના લાડુ નહીં વાળી શકીએ, એટલે અત્યારે ફટાફટ એને મિક્સ કરતા જજો. તો તમે જોઈ શકો છો મેં આ સરસ મિક્સ એને કરી લીધું છે. આ જામવા પણ માંડ્યો છે એટલે થોડીક ઉતાવળ કરજો અને મિક્સ થઈ જાય એટલે ગેસ બંધ કરી દેજો. પછી થોડુંક નવું શેકું હોય ત્યારે જ આપણે એમાંથી લાડવા વાળવા માંડશું. જેટલું ગરમમાં તમે લાડવા વાળશો એટલા તમને ઇઝી લાડવા વાળી શકો છો. અને જેમ જેમ ઠંડુ થશે એટલું તમારે એને વજન વધારે આપવું પડશે. એટલે બને તો થોડું ગરમ હોય ત્યારે જ આવી રીતે એને લાડવા વાળવા માંડજો. આ લાડુમાં પ્રોટીન તો છે જ, સાથે આમાં ઓમેગા 3 ફેટી એસિડ પણ છે, જેઓ હેર ગ્રોથમાં ખૂબ જ મદદ કરે છે. અને આ લાડુ એકદમ ટેસ્ટી બને છે. તો આવી રીતે ફટાફટ ખવાઈ પણ જશે. સાથે આ કોલેસ્ટ્રોલ ઇમ્પ્રૂવ કરવામાં મદદ કરે છે, બીપીને લો કરે છે અને શુગરને પણ કંટ્રોલ કરે છે. તો થઈ ગયા ને કેટલા બધા બેનિફિટવાળા લાડુ. તો આ લાડુ દરરોજ તમે તમારા ફેમિલી મેમ્બરમાં બધાને જ ખવડાવજો. અને પછી રેસિપી કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. રેસિપી સારી લાગી હોય તો તમને ખબર જ છે, વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં આ વિડીયો જરૂરથી શેર પણ કરી દેજો. અને સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો.
તો તમે એન્જોય કરો આટલા બધા બેનિફિટવાળા અળસીના લાડવા. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.